આમ જોઈએ તો શિવજીની પૂજા વર્ષના 12 મહિનાને 365 દિવસ કરવામાં આવે છે, પરંતુ હિન્દુ ધર્મમાં શિવજીની પૂજા માટે શ્રાવણ મહિનાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. શ્રાવણ મહિનાને શિવ ભક્તો વિશેષ સ્થાન આપતા તેમાં ભગવાન શિવની નિત્ય પૂજા તેમજ આરાધના કરે છે. ભક્તો શ્રાવણમાં ઉપવાસ રહે છે. ઘણા ભક્તો શ્રાવણનો પૂરો મહિનો ઉપવાસ રહે છે, તો ઘણા ભક્તો શ્રાવણના સોમવારમાં ઉપવાસ રહે છે. આ ભક્તો શ્રાવણની અંતિમ દિવસોમાં શ્રાવણની ઉજવણી પશુ સેવા તેમજ ગરીબોની સેવા કરીને શ્રાવણની ઉજવણી કરે છે. દર વર્ષે શ્રાવણની રાહ ભક્તો આતુરતાથી જોતા હોય છે. આ વખતે શ્રાવણ 5મી ઓગસ્ટથી ચાલુ થાય છે, જેમાં પ્રથમ દિવસ પણ સોમવાર છે અને શ્રાવણનો અંતિમ દિવસ પણ સોમવાર છે. આ શ્રાવણમાં 5 સોમવાર આવે છે. આવો સંયોગ 72 વર્ષે બનવા જઈ રહ્યો છે, જેની રાહ ભક્તો આતુરતાથી જોવે પણ છે. હવે આપણે વાત કરીએ કે શા માટે શ્રાવણનું જ આટલું મહત્વ છે. કેમ વર્ષના 12 મહિના છોડીને ભગવાન શિવે વિશેષ કૃપા આપવા માટે શ્રાવણની જ પસંદગી કરી. તેના માટે હવે આપણે ડિટેલમાં શ્રાવણના મહત્વ પર વાત કરીએ. તો શ્રાવણના મહત્વની શરૂઆત થાય છે સતી જન્મથી. માતા સતી જે આદિશક્તિ પણ કહેવાય છે, જેમનો જન્મ પ્રજાપતિ દક્ષના ઘરે થાય છે. માતા સતી બાળપણથી જ ભગવાન શિવની ભક્તિ અને આરાધના કરતા હતા. જેમ જેમ માતા સતી મોટા થવા લાગ્યા તેમ તેમ તેમની ભગવાન શિવ પ્રત્યેની ભક્તિ અને આરાધના પણ વધવા લાગે છે, જેના અંત સ્વરૂપે એકવાર ભગવાન શિવ તેમના ઉપર પ્રસન્ન થઈને તેમને દર્શન આપે છે અને આ સંવાદના અંત સ્વરૂપે ભગવાન શિવ માતા સતી સાથે લગ્ન કરે છે. જેના થોડા સમય બાદ પ્રજાપતિ દક્ષ એક ભવ્ય અને દિવ્ય યજ્ઞનું આયોજન કરે છે, જેમાં પ્રજાપતિ દક્ષ દેવ, ગાંધાર્વો, ઋષિમુનિઓ બધાને આમંત્રણ આપે છે, પરંતુ પોતાના જમાઈ એવા ભગવાન શંકરને આમંત્રણ આપતા નથી. જે વાતની જાણ માતા સતીને થાય છે, જેના બાદ માતા સતી ગુસ્સામાં વગર આમંત્રણે પોતાના પિતાના ઘરે થતા મહાયજ્ઞમાં પહોંચી જાય છે, જ્યાં માતા સતી જોવે છે કે પ્રજાપતિ દક્ષ એટલે કે તેમના પિતા ભગવાન શંકરનું અપમાન કરે છે. આ અપમાન માતા સતીથી સહન નથી થતું, જેના બાદ માતા સતી પવિત્ર અગ્નિમાં પ્રવેશ કરી લે છે અને આત્મદાહ કરે છે. અને માતા સતી જ્યારે આત્મદાહ કરે છે ત્યારે તેમના અંતિમ શબ્દો એ હતા કે હું દરેક જન્મમાં ભગવાન શિવને જ પોતાના પતિ તરીકે પસંદગી કરીશ. જેના થોડા વર્ષો બાદ રાજા હિમવાન અને રાણી નૈનાને ત્યાં પુત્રી જન્મ લે છે. આ પુત્રી બીજું કોઈ નહીં પરંતુ માતા પાર્વતી હતા. માનવામાં આવે છે કે તે માતા સતીનો જ બીજો અવતાર હતા અને એવું હિન્દુ પુરાણોમાં પણ લખેલું છે. જન્મથી જ માતા પાર્વતીને પણ ભગવાન શિવ પ્રત્યે અલગ જ પ્રકારની ભક્તિ અને પ્રેમ હતો. બાળપણથી માતા પાર્વતી ભગવાન શિવની પૂજા અને આરાધના નિત્ય કરતા હતા. પછી જ્યારે શ્રાવણનો સમય આવે છે ત્યારે માતા પાર્વતી કઠોર તપ અને તપસ્યાથી ભગવાન શિવને રીઝવવાના પ્રયાસો કરે છે. ભગવાન શિવની નિત્ય પૂજા અને આરાધના કરવાનું ચાલુ કરી દે છે, જેના પરિણામ સ્વરૂપે ભગવાન શિવ બ્રાહ્મણ સ્વરૂપે માતા પાર્વતીને મળવા જાય છે, જ્યાં માતા પાર્વતીને તે પ્રશ્ન કરે છે કે આટલું તપ, આટલી તપસ્યા શા માટે કરો છો તમે? ત્યારે માતા પાર્વતી એવું કહે છે કે હું ભગવાન શિવ સાથે લગ્ન કરવાની ઈચ્છા ધરાવું છું. ત્યારે ભગવાન શિવ તેમની પરીક્ષા લેતા કહે છે કે એ તો અઘોર છે, એ તો સંન્યાસી છે, એવા કઠોર શબ્દ તેમજ પોતાનીને પોતાના અવગુણો ગણાવે છે માતા પાર્વતીને. જેના જવાબે માતા પાર્વતી કહે છે કે જે હોય તે, મારે તો માત્ર ભગવાન શિવ સાથે જ લગ્ન કરવા છે. તે પોતાના નિર્ણય પર અડગ રહે છે. જેના બાદ ભગવાન શિવ બ્રાહ્મણ સ્વરૂપ છોડીને પોતાના અસલી સ્વરૂપ ભગવાન શિવ મહાકાલના સ્વરૂપે માતા પાર્વતીને દર્શન આપે છે. જેના અંત સ્વરૂપે તે માતા પાર્વતી સાથે લગ્ન કરવાની હા પાડે છે અને તેમના અને માતા પાર્વતીના લગ્ન થાય છે. જે લગ્નનો સમય જે હતો તે પણ શ્રાવણનો હતો. આ હતું શ્રાવણની મહિમા પાછળનું પ્રથમ કારણ. આ સિવાય હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર શ્રાવણના મહિમા પાછળનું બીજું એક અન્ય કારણ એ પણ છે કે જ્યારે ભગવાન વિષ્ણુ 4 મહિના માટે યોગ નિંદ્રામાં જતા રહે છે, ત્યારે 1 મહિના માટે ભગવાન શિવ પૃથ્વીનું સંચાલન કરવા આવે છે. આ 1 મહિનો બીજો કોઈ મહિનો નહીં, આ 1 મહિનો પણ શ્રાવણનો જ મહિનો છે, જેમાં ભગવાન શિવ ભોળાનાથ પૃથ્વીનું સંચાલન કરે છે, ભક્તોની સમક્ષ રહે છે અને ભક્તોને વિશેષ કૃપા પણ આપે છે. અને ત્રીજું કારણ તમને જોવા મળે છે સ્કંદ પુરાણમાં, જેમાં સનતકુમાર અને શિવજી વચ્ચેનો એક સંવાદ છે. જેમાં શિવજી સનતકુમારને કહે છે કે મારો પ્રિય મહિનો શ્રાવણનો છે, મને ચડવાવાળા પુષ્પ અને ફળ એ વરસાદ પછી જોવા મળે છે.
જેના કારણે મને શ્રાવણનો મહિનો અતિ પ્રિય છે. શ્રાવણનું મહત્ત્વ પૌરાણિક ગ્રંથોમાં પણ આટલું જ વિશેષ હોવાના કારણે આજે પણ હિન્દુ ધર્મના લોકો શ્રાવણની એક વિશેષ તહેવાર તરીકે આતુરતાથી રાહ જોતા હોય છે. શ્રાવણમાં ભક્તો ભગવાન શિવની પૂજા કરીને વિશેષ કૃપા તો પ્રાપ્ત કરે જ છે, પરંતુ આ સિવાય માતા પાર્વતી અને ભગવાન ગણેશની પૂજા કરીને પણ વિશેષ કૃપા પ્રાપ્ત કરે છે. શ્રાવણમાં ભવ્ય અને ઐતિહાસિક મંદિરોમાં ભગવાન શિવની પૂજા એક ઐતિહાસિક અને દિવ્ય સ્વરૂપે કરવામાં આવે છે અને એક તહેવારની જેમ ઉજવણી પણ કરવામાં આવે છે. હવે આપણે જ્યારે મંદિરો અને તેમાં થતી ઉજવણીની વાત કરવા જઈ રહ્યા હોય ત્યારે આપણે પ્રથમ વર્ણન સોમનાથ મંદિર વિશે જરૂર કરશું. જ્યારે પણ આપણે મંદિર કે કોઈ ઐતિહાસિક સ્થળ વિશે વાત કરતા હોય ત્યારે મંદિરના પ્રથમ નિર્માણ કે ઐતિહાસિક સ્થળના પ્રથમ નિર્માણ તેમજ નિર્માણ કરનાર વ્યક્તિ વિશે આપણે જાણવા આતુર હોઈએ છીએ. પરંતુ જ્યારે આપણે સોમનાથ મંદિરના વિષયમાં વાત કરીએ ત્યારે કોઈ મનુષ્યએ આ મંદિર બનાવ્યું નથી એ વાતથી જાણીને આપણે આશ્ચર્યચકિત થઈ જઈએ છીએ, કારણ કે આ મંદિર કોઈ મનુષ્યએ નહીં પરંતુ સ્વયં ચંદ્રદેવે બનાવડાવ્યું હતું, જે આપણને ઐતિહાસિક ગ્રંથોથી જાણવા મળે છે. સોમનાથ મંદિરનું પ્રથમ લિખિત વર્ણન આપણને ઋગ્વેદમાં જોવા મળે છે. તો હવે આપણે એ તો જાણી લીધું કે પ્રથમ નિર્માણ કોણે કર્યું હતું, પરંતુ હવે આપણે વાત કરીએ કે પ્રથમ નિર્માણ શા માટે ચંદ્રદેવે કર્યું હતું. તો પૌરાણિક ગ્રંથોમાં લિખિત વર્ણન અનુસાર ચંદ્રદેવે પ્રજાપતિ દક્ષની 27 પુત્રીઓ સાથે લગ્ન કર્યા હતા, જેમાં તેમની પ્રિય પત્ની રોહિણી હતી, જેના લીધે બાકી 26 પુત્રીઓ સાથે અન્યાય થતો પ્રજાપતિ દક્ષને જણાય છે. જેના બાદ પ્રજાપતિ દક્ષ ગુસ્સામાં અને ક્રોધિત અવસ્થામાં ચંદ્રદેવને શ્રાપ આપી દે છે, જેના કારણે ચંદ્રદેવની શક્તિઓ ક્ષીણ થવા લાગે છે. જેના બાદ ચંદ્રદેવ આ શ્રાપથી બચવા માટેથી ભગવાન વિષ્ણુ પાસે આનો સમાધાન શોધવા જાય છે. જેના સમાધાનમાં ભગવાન વિષ્ણુ ચંદ્રદેવને કહે છે કે તમે સરસ્વતી નદીના કિનારે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો અને ભગવાન શિવને રીઝવવાના પ્રયાસ કરો. તેના બાદ ભગવાન શિવ પ્રસન્ન થઈને ચંદ્રદેવને દર્શન આપે છે અને તેમના શ્રાપનું સમાધાન પણ કરે છે. જેના બાદ ચંદ્રદેવ આ સરસ્વતી નદીના કિનારે ભગવાન શિવનું એક ભવ્ય મંદિરનું નિર્માણ કરે છે, જેને ભગવાન શિવનું પ્રથમ જ્યોતિર્લિંગ ગણવામાં આવે છે. ચંદ્રદેવના નિર્માણ કરવાના કારણે ચંદ્રદેવના નામ પરથી તેનું નામ આજે સોમનાથ મહાદેવ તરીકે આપણે ઓળખીએ છીએ. આ સિવાય બીજી કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારકા નગરી છોડે છે અને તેમનો અંતિમ સમય નિકટ હોય છે ત્યારે તે ભાલકા તીર્થ નામની જગ્યાએ પહોંચે છે. આ જગ્યા સોમનાથ મંદિરથી માત્ર 5 કિલોમીટર દૂર છે, જ્યાંથી તે હિરણ નદી બાજુ જાય છે. આ હિરણ નદીથી સોમનાથ મંદિર માત્ર 1.5 કિલોમીટર દૂર હોય છે, જ્યાં તે તેમના અંતિમ શ્વાસો લે છે. જેના માટે ત્યાં આજે એક ભગવાન શ્રી કૃષ્ણનું દિવ્ય મંદિર પણ છે. આ એક બીજું કારણ હતું જેના કારણે સોમનાથ મંદિરનો મહિમા 12 જ્યોતિર્લિંગમાં એક વિશેષ સ્થાન ધરાવે છે. અત્યાર સુધી આપણે સોમનાથ મંદિરના નિર્માણ વિશે વાત કરી. હવે આપણે વાત કરીએ આજના સોમનાથ મંદિર વિશે. આજનું સોમનાથ મંદિર એ ઐતિહાસિક સોમનાથ મંદિરથી થોડુંક અલગ છે, કારણ કે આ મંદિર પુનઃનિર્મિત છે. શા માટે પુનઃનિર્મિત છે તેના વિશે આપણે વિડીયોમાં આગળ ડિટેલમાં વાત કરીશું. આજનું સોમનાથ મંદિર 3 ભાગમાં વિભાજિત છે: ગર્ભગૃહ, સભા મંડપ અને નૃત્ય મંડપ. મંદિરના શિખરની ઊંચાઈ છે 150 ફૂટ અને શિખર પર લાગેલા અર્ણનો વજન છે 10 ટનથી પણ વધુ. આ સિવાય મંદિરના ગુંબજ પર લહેરાતા ધ્વજની ઊંચાઈ 27 ફૂટથી વધુ છે. આ સિવાય સોમનાથ મંદિર ત્રિવેણી સંગમથી સુશોભિત છે, જેમાં કપિલા નદી, હિરણ નદી અને સરસ્વતી નદીનો સમાવેશ થાય છે. હવે આપણે વાત કરીએ મંદિરના પુનઃનિર્માણ પાછળના કારણ વિશે. જ્યારે આપણે હિન્દુ ધર્મ અને તેના મંદિરો તેમજ તેની દિવ્યતા અને અખંડતા વિશે વાત કરીએ તો તેની અખંડતાને ખંડિત કરવાના પ્રયાસો સમયાંતરે થતા આવ્યા હતા. પ્રાચીન સોમનાથ મંદિરની આપણે વાત કરીએ તો માન્યતા અને ગ્રંથો અનુસાર પ્રાચીન સોમનાથ મંદિરમાં શિવલિંગ હવામાં તરતું હતું. એવું માનવામાં આવે છે કે આ શિવલિંગમાં ભગવાન શ્રી કૃષ્ણનું સિયમંતક મણિ છુપાવવામાં આવ્યું હતું. આ સિયમંતક મણિ વિશેની ખાસ વાત એ હતી કે તમને ઈચ્છા અનુસાર ધન અને વૈભવ તમે તેનાથી પ્રાપ્ત કરી શકો છો. પ્રાચીન સોમનાથ મંદિરમાં હજારો બ્રાહ્મણો સાથે મળીને ભગવાન શિવની પૂજા અને આરાધના કરતા હતા. તે સમયે આ મંદિર પર વિદેશી પર્યટકો પણ ખૂબ જ આવતા હતા. જેના થોડા સમય બાદ એક અફઘાની ટ્રાવેલર અલબરૂની નામનો વ્યક્તિ આવે છે, જે આ મંદિર વિશેની વિશેષ વાતો તેના પુસ્તકમાં લખે છે,
જે પુસ્તક એક સમય બાદ મોહમ્મદ ગઝનીના હાથ લાગે છે, જેમાં તેને મંદિર અને તેની દિવ્યતા તેમજ સિયામંતક મણિ વિશેની વાત જાણવા મળે છે. જેના બાદ લાલચુ અને ક્રૂર મોહમ્મદ ગઝની શિવ મંદિર સોમનાથ પર આક્રમણ કરવાનો નિર્ણય કરે છે. પછી વર્ષ આવે છે 1025, જ્યારે મોહમ્મદ ગઝની તેના લાખો સૈન્ય બળ સાથે સોમનાથ મંદિરની બહાર ચડાઈ કરી આવે છે. જે સમયે મંદિરની અંદર હજારો બ્રાહ્મણો સાથે મળીને પૂજા કરતા હતા, તે મંદિરની અંદર સીધો પ્રવેશ કરી લે છે અને બ્રાહ્મણોની હત્યા કરવાનું શરૂ કરી દે છે. તેના થોડા સમય બાદ તેની નજર હવામાં તરતા શિવલિંગ પર જાય છે, પરંતુ હવામાં તરતું શિવલિંગ જોઈને એક નજરે તેને શિવલિંગની નજીક જવામાં ડર લાગે છે. જેના બાદ તે ત્યાં ઊભો નિરીક્ષણ કરવા લાગે છે. જેના નિરીક્ષણ બાદ તેને જોવા મળે છે કે શિવલિંગના ઉપરી અને નીચેના ભાગમાં લોર્ડ્સ સ્ટોન રાખવામાં આવેલા હતા, જેના ઉપર એક વિશેષ પ્રકારની સામગ્રી પણ રાખેલી હતી, જેના કારણે આ શિવલિંગ હવામાં તરતું હતું. પરંતુ તે શિવલિંગની નજીક જવાથી ડરતો હોવાના કારણે તે પોતે નહીં પરંતુ તેના સૈનિકોને તે સામગ્રી હટાવવાનું તેમજ આ પથ્થરોને બહાર કાઢવાનું કહે છે. જેના બાદ હવામાં તરતું શિવલિંગ જમીન પર આવી પહોંચે છે. જેના બાદ તે મંદિરને નષ્ટ કરવાના પ્રયાસો કરે છે અને શિવલિંગ તેમજ ત્યાં રહેલી દિવ્ય મૂર્તિઓ અને દિવ્ય વસ્તુઓને પોતાની સાથે પોતાના ખજાનામાં સામેલ કરવા માટે લઈ જાય છે. આ આક્રમણના સમયે શિવ ભક્તો મંદિરની રક્ષા કરવા માટે આવી પહોંચે છે, જેની સંખ્યા 50,000થી પણ વધુની હતી, જેને મોહમ્મદ ગઝની મોતને ઘાટ ઉતારી દે છે. જેના થોડા સમય બાદ ગુજરાતના રાજા ભીમ અને માળવાના રાજા ભોજ સાથે મળીને મંદિરનું પુનઃનિર્માણ કરે છે, જેથી મંદિરને તેનું ખોવાયેલું ગૌરવ અને દિવ્યતા પાછી મળે છે. પરંતુ સોમનાથ મંદિર પર આ તો હજી પ્રથમ આક્રમણ હતું. હજી સોમનાથ મંદિરને આવા ઘણા આક્રમણનો સામનો કરવાનો બાકી હતો. ઈસવીસન 1299 અલાઉદ્દીન ખિલજીનો સેનાપતિ ઉલુગ ખાન ગુજરાત પર આક્રમણ કરે છે. જે આક્રમણમાં તે વાઘેલા કિંગ કર્ણને હરાવે છે. જેના બાદ તે ફરી એકવાર સોમનાથ મંદિર પર આક્રમણ કરે છે અને સોમનાથ મંદિરને ધરાશાહ કરી દે છે. જે આક્રમણથી નાખુશ રાજા કન્નાડે થોડા વર્ષો બાદ દિલ્હીની આર્મી પર આક્રમણ કરે છે અને ત્યાં આક્રમણમાં તે વિજેતા પણ થાય છે. જેના બાદ તે ત્યાંથી એક શિવલિંગને પોતાની સાથે લઈને આવે છે અને મંદિરનું ફરી પુનઃનિર્માણ કરે છે અને આ શિવલિંગની ત્યાં ફરીથી સ્થાપના પણ કરે છે. પરંતુ મંદિરનું પુનઃનિર્માણનું કાર્ય જેટલું જોર અને શોરથી કરવામાં આવતું હતું, એટલી જ વખત મંદિર પર આક્રમણનો ભય મંડરાતો રહેતો હતો. આ સમય ઇતિહાસનો તે સમય હતો જેમાં મુગલ સામ્રાજ્યના સુલતાનો પોતાનું બળ અને વર્ચસ્વ બતાવવા માટે હિન્દુઓ તેમજ હિન્દુ મંદિરોને આવે દિવસે નુકસાન કરતા રહેતા હતા. પછી વર્ષ 1375માં ગુજરાતના લાસ્ટ ગવર્નર જફર ખાન દ્વારા મંદિરને ફરી એકવાર ધરાશાહ કરવામાં આવે છે. જેના બાદ વર્ષ 1451માં મંદિરને મોહમ્મદ બેગડાના આક્રમણનો સામનો કરવો પડે છે. જેના બાદ વર્ષ 1665માં મુગલ સામ્રાજ્યનો ઓપરેટર એવો ઔરંગઝેબ ભારતના અન્ય મંદિરોની સાથે સાથે સોમનાથ મંદિરને પણ નષ્ટ કરવાનો હુકમ જાહેર કરે છે. આ હુકમની સાથે તે સોમનાથને એક ચેતવણી પણ મોકલે છે કે જો મંદિરનું ફરીથી પુનઃનિર્માણ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો તો મંદિરનું અસ્તિત્વ જ નહીં રહેવા દેવામાં આવે. જેના બાદ ઘણા વર્ષો સુધી આ મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવતું નથી. જેના બાદ વર્ષ 1783માં ઇન્દોરના મહારાણી અહિલ્યાબાઈ હોલકર આ મંદિરનું પુનઃનિર્માણ કરાવે છે, જેને આજે આપણે જૂના સોમનાથ મંદિર તરીકે ઓળખીએ છીએ અથવા તો અહિલ્યાબાઈનું મંદિર તરીકે પણ ઓળખીએ છીએ, જે આજના સોમનાથ મંદિરથી માત્ર 200 મીટર દૂર આવેલું છે. 12 નવેમ્બર 1947ના દિવસે ડેપ્યુટી પ્રધાનમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ સોમનાથ મંદિરના સમારકામની ઈચ્છા વ્યક્ત કરે છે. જેના બાદ સરદાર વલ્લભભાઈ પટેલ અને કનૈયાલાલ માણેકલાલ મુનશી તેમજ કોંગ્રેસના અન્ય લીડર સાથે મળીને મહાત્મા ગાંધી પાસે જાય છે અને સોમનાથ મંદિરના પુનઃનિર્માણ માટેનું એક પ્રસ્તાવ મૂકે છે, જેમાં તેમને મહાત્મા ગાંધીનું પણ સમર્થન મળે છે. મહાત્મા ગાંધી સમર્થન આપતા કહે છે કે આ મંદિરના પુનઃનિર્માણ માટે કોઈ પણ સરકાર કે સ્ટેટ ગવર્મેન્ટ પાસેથી પૈસા લેવામાં ન આવે, જેના બદલામાં તમારે ત્યાંના લોકલ વ્યક્તિ તેમજ શિવ ભક્તો પાસેથી આ મંદિરના પુનઃનિર્માણ માટે થઈને પૈસાની માગણી કરવાની છે અને દાન લેવાનું છે. પરંતુ મંદિરના પુનઃનિર્માણના પહેલાં જ સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીનું નિધન થઈ જાય છે. જેના બાદ પુનઃનિર્માણના કાર્યને કનૈયાલાલ માણેકલાલ મુનશી પોતાના હાથમાં લે છે અને વર્ષ 1950થી 51 વચ્ચેના સમયગાળામાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનું કાર્ય કરવામાં આવે છે. હાલ આ મંદિરનું સંચાલન સોમનાથ સેવા ટ્રસ્ટ તેમજ સીધું પ્રધાનમંત્રીને
હસ્તે કરવામાં આવે છે. સોમનાથ મંદિર વિશે તો આપણે ડિટેલમાં વાત કરી લીધી, તો હવે આપણે શોર્ટમાં અન્ય જ્યોતિર્લિંગ વિશે પણ વાત કરી લઈએ. હિન્દુ પૌરાણિક ગ્રંથો અને કથાઓ અનુસાર જ્યાં સુધી મનુષ્ય 12 જ્યોતિર્લિંગના દર્શન નથી કરી લેતો ત્યાં સુધી તેનું આધ્યાત્મિક જીવન અધૂરું ગણવામાં આવે છે. આપણે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ વિશે તો વાત કરી લીધી છે, તો હવે આપણે આગળ વધતા મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ વિશે વાત કરીએ. ભગવાન શિવ અને માતા પાર્વતીને એકવાર ભગવાન ગણેશ અને ભગવાન કાર્તિકેયના લગ્ન કરાવવાની ઈચ્છા થાય છે, પરંતુ પહેલાં કયા દીકરાના લગ્ન કરાવવા એ વાતથી ચિંતિત થઈને માતા પાર્વતી અને ભગવાન શિવ બંને પુત્રોને પોતાની પાસે બોલાવે છે અને પોતાના પુત્રોને જણાવે છે કે જે પુત્ર સૌ પ્રથમ પૂરી ધરતીનું ભ્રમણ કરીને પહેલાં આવશે તે પુત્રનો પહેલાં લગ્ન કરાવવામાં આવશે. જે સાંભળતા જ ભગવાન કાર્તિકે પોતાના મોર પર સવાર થઈને પૂરી ધરતીનું ભ્રમણ કરવા જાય છે, પરંતુ ત્યાં ગણેશજી ઊભા રહી જાય છે અને તે વિચારે છે કે હું તો મૂષકની સવારી કરું છું, હું ક્યારે આ ધરતીનું ભ્રમણ કરીને પાછો આવીશ. આવું વિચારતા તે અચાનકથી જ માતા પાર્વતી અને ભગવાન શંકરની પ્રદક્ષિણા કરવાનું ચાલુ કરે છે. ભગવાન શિવ અને માતા પાર્વતી ભગવાન ગણેશનું આ કાર્ય જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે અને ભગવાન ગણેશને પૂછે છે કે પુત્ર તું આ શું કરી રહ્યો છે. ત્યારે ભગવાન ગણેશ જવાબમાં માતા પાર્વતી અને ભગવાન શિવને કહે છે કે મારા માટે તો તમે જ મારો સંસાર છો, તમે જ આખી દુનિયા છો. જે વાત સાંભળીને માતા પાર્વતી અને ભગવાન શિવ અતિ પ્રસન્ન થઈને ભગવાન ગણેશનું વિશ્વરૂપમની બંને દીકરીઓ રિદ્ધિ અને સિદ્ધિ સાથે ભગવાન ગણેશના લગ્ન કરાવે છે. પરંતુ ભગવાન ગણેશજીના લગ્ન થઈ ગયા બાદ ભગવાન કાર્તિકે પ્રદક્ષિણા પૂરી કરીને પાછા આવી ગયા હોય છે. જે જોવે છે કે મને પ્રદક્ષિણા કરવા મોકલ્યો અને ભગવાન ગણેશજીની લગ્ન કરાવી દેવામાં આવ્યા. આ વાતથી તે નાખુશ થઈને તે નિર્ણય કરે છે કે હવે પછી તે ક્યારેય લગ્ન નહીં કરે અને તે કૈલાસ છોડીને પણ જતા રહે છે. તે કૈલાસ છોડીને ક્રોંચ પર્વત પર જતા રહે છે, જ્યાં માતા પાર્વતી અને ભગવાન શિવ પોતાના પુત્ર કાર્તિકેયને મનાવવા માટે પાછળ જાય છે. ત્યાં માતા પાર્વતી અને ભગવાન શિવ સાથે મળીને ભગવાન કાર્તિકેયને મનાવવાના પ્રયાસ કરે છે, પરંતુ કાર્તિકેયજી માનતા નથી અને સ્થાન છોડીને થોડી વાર માટે જતા રહે છે. જે જોઈને ભગવાન શિવ અને માતા પાર્વતી ત્યાં એક લિંગ સ્વરૂપે રહેવા લાગે છે, જેને આજે આપણે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ તરીકે ઓળખી છે. મલ્લિકા એટલે માતા પાર્વતી અને અર્જુન એટલે ભગવાન શિવ. આ જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશમાં સ્થિત છે. હવે વાત કરીએ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની, તો ઉજ્જૈનમાં વીરવર રહેતા હતા. ત્યાંના રાજા ચંદ્રસેન મહાકાલના પરમ ભક્ત હતા, જેમનું નામ પાર્ષદોમાં પણ જોવા મળતું હતું. જેનાથી પ્રસન્ન થઈને તેમને એક ચિંતામણી નામનું દિવ્ય મણિ આપવામાં આવે છે, જેની વાત અન્ય રાજાઓ સુધી પહોંચે છે. હવે આ બીજા રાજાઓ એ મણિની પ્રાપ્તિ માટે થઈને ઉજ્જૈન નગરી પર આક્રમણ કરવાના પ્રયાસો કરે છે. જેના બાદ રાજા ચંદ્રસેન પોતાની રક્ષા માટે ભગવાન શિવના શરણે જતા રહે છે અને ભગવાન શિવની આરાધના કરવાનું ચાલુ કરી દે છે. જ્યાં એકાંતમાં બેસીને રાજા ચંદ્રસેન ભગવાન શિવની આરાધના કરે છે, તેવા સમયે ગોપી નામની મહિલા ત્યાં મંદિરમાં આવે છે, જેની સાથે તેનો નાનો ભાઈ, જેનું ઉંમર માત્ર 5 વર્ષ હતી, તે પણ સાથે હોય છે. જેમાં ગોપી એક વિધવા હોય છે. જ્યાં તેનો નાનો ભાઈ એ રાજા ચંદ્રસેનને ભગવાન શિવની આરાધનામાં મગ્ન જોવે છે. જેના બાદ તેને પણ શિવ ભક્તિ કરવાની ઈચ્છા થાય છે. જેના બાદ તે જ્યારે ઘર પાછા જતા હોય છે ત્યારે તે રસ્તામાંથી એક પથ્થરને પોતાની સાથે લઈ જાય છે અને તે પોતાના ઘરે તે પથ્થરને એક શિવલિંગના રૂપે ભગવાન શિવ સમજીને પોતાની પૂજા કરવાનું ચાલુ કરી દે છે. પછી થોડા સમય બાદ તેની માતા તેને જમવા માટે બોલાવે છે, પરંતુ તેનો પુત્ર જમવા નથી આવતો, જેનાથી ક્રોધિત થઈને તેની માતા તેને મારે છે, જેનાથી તે મૂર્છિત થઈ જાય છે. પરંતુ જ્યારે તે મૂર્છિત અવસ્થામાંથી બહાર આવે છે ત્યારે તે જોવે છે તો તે એક દિવ્ય અને ભવ્ય મંદિરમાં હોય છે, જ્યાં તેની સામે એક શિવલિંગ પણ હોય છે. આ વાતની જાણ અન્ય રાજા તેમજ રાજા ચંદ્રસેનને થાય છે. જેના બાદ તેની માતા રાજા ચંદ્રસેન તેમજ અન્ય રાજાઓ આ મંદિરની મુલાકાત લેવા પહોંચે છે. જે મંદિર અન્ય કોઈ મંદિર નહીં પરંતુ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગનું મંદિર હોય છે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ પાછળની પ્રચલિત કથા વિશેની વાત કરીએ તો એક સમયે દેવર્ષિ નારદ મુનિ એ ભગવાન શિવની આરાધના કરતા હોય છે. ત્યારે ઇન્દ્રદેવ તેમને પૂછે છે કે સ્વર્ગલોકમાં બધું જ હોવા છતાં તમે આ સ્થળ પર આવીને જ કેમ ભગવાન શિવની આરાધના કરો છો? ત્યારે નારદ મુનિ તેમને જવાબ આપતા કહે છે કે આરાધના કરવા માટે મેરુ પર્વત જેવું ઉત્તમ સ્થળ કોઈ નથી. આવું સ્થળ સ્વર્ગલોકમાં પણ નથી. જે વાત ત્યાં નજીકમાં રહેલો વિંધ્ય પર્વત સાંભળી લે છે
તે પોતાની જાતને ધિક્કારવા લાગે છે અને તે નિશ્ચય કરી લે છે કે હવે હું ભગવાન શિવને પ્રસન્ન કરીશ. પછી તે એક શિવલિંગ બનાવે છે અને ભગવાન શિવની આરાધના કરવાનું ચાલુ કરી દે છે, જેની આરાધના અને શિવ ભક્તિથી ભગવાન શિવ પ્રસન્ન થઈ જાય છે અને ભગવાન શિવ એ વિંધ્ય પર્વતને દર્શન આપે છે અને મન ઈચ્છિત વર માગવા કહે છે. ત્યારે મન ઈચ્છિત વરમાં વિંધ્ય પર્વત એવું વર માગે છે કે જો તમે મને વરદાન આપવા માગતા જ હોય તો દરેક કાર્ય સિદ્ધ થાય એવું મને વરદાન આપો. અને ભગવાન શિવ આ વર સાંભળીને તેને તથાસ્તુ કહે છે. તેના બાદ અન્ય દેવતાઓને એ વાતની જાણકારી મળે છે કે હાલ ભગવાન શિવ એ વિંધ્ય પર્વત પર વિરાજમાન છે. જેના બાદ બધા દેવતાઓ સાથે મળીને ભગવાન શિવ પાસે જાય છે અને ભગવાન શિવને વિનંતી કરે છે કે પ્રભુ હવે તમે આ શિવલિંગમાં વિરાજમાન થઈ જાઓ, જે જ્યોતિર્લિંગને આજે આપણે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ તરીકે ઓળખીએ છીએ. કેદારનાથ જ્યોતિર્લિંગનો મહિમા અપરંપાર છે. માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ નર અને નારાયણ સ્વરૂપે પાર્થિવ શિવલિંગની પૂજા કરતા હતા, જેમાં પૂજિત થવા માટે ભગવાન શિવ સ્વયંભૂ એ શિવલિંગમાં વાસ કરતા હતા. આ પૂજાથી પ્રસન્ન થઈ ભગવાન શિવ એકવાર તેમને વર માગવા કહે છે, જેમાં વરદાન માગતા નર અને નારાયણ સ્વરૂપે રહેલા ભગવાન વિષ્ણુ કહે છે કે તમે સ્વયં પૂજિત થવા માટે હવે હંમેશા માટે તમે અહીંયા વિરાજમાન રહો. જે વાત સાંભળીને ભગવાન શિવ પ્રસન્ન થઈ જાય છે અને તે આ જ્યોતિર્લિંગમાં નિત્ય પૂજિત થવા માટે વાસ કરે છે, જેને આજે આપણે કેદારનાથ જ્યોતિર્લિંગ તરીકે ઓળખીએ છીએ. ભીમાશંકર જ્યોતિર્લિંગની આપણે વાત કરીએ તો તેની સાથે જોડાયેલી ઘણી પ્રચલિત કથાઓ છે, જેમાંની એક પ્રચલિત કથા વિશે આપણે આજે વાત કરીએ. આ કથા અનુસાર કુંભકર્ણનો પુત્ર જેનું નામ ભીમ હતું, જે રાક્ષસ હતો, જે ભગવાન રામ સાથે બદલો લેવાની ઈચ્છા રાખતો હતો. તેના પિતાની મૃત્યુનો બદલો ભગવાન રામ સાથે લેવો હતો. તે ભગવાન રામ સાથે બદલો લેવા માટેથી સૃષ્ટિના રચયિતા બ્રહ્માની પૂજા અને આરાધના કરવાનું ચાલુ કરી દે છે. તેના બાદ તેને એક બળશાળી વરદાનની પ્રાપ્તિ પણ થાય છે. આ વરદાનની પ્રાપ્તિ બાદ તેના ઘમંડમાં વધારો થાય છે. તે ઇન્દ્રને હરાવે છે અને ત્યાંથી તે ભગવાન રામની શોધ કરવા નીકળે છે. જેના બાદ તે પૃથ્વી પર આક્રમણ કરવાનું નિશ્ચય કરે છે અને તે પૃથ્વી પર આવીને હડકંપ મચાવી દે છે. તે પૃથ્વી પર આવીને ઘણા રાજાઓને હરાવે છે. ત્યારબાદ એક રાજા ભીમથી રક્ષણ હેતુએ ભગવાન શિવની આરાધના કરવાનું ચાલુ કરી દે છે. જે વાત રાક્ષસ ભીમ સુધી આવી પહોંચે છે. જેના બાદ રાક્ષસ ભીમ એ રાજાને કેદ કરી લે છે, પરંતુ આ રાજા કેદમાં આવ્યા પછી પણ શાંત નથી બેસતો. તે ત્યાં એક માટીનું શિવલિંગ બનાવે છે અને તે ફરી એકવાર ભગવાન શિવની આરાધના કરવાનું ચાલુ કરી દે છે. જે જોઈને રાક્ષસ ભીમ અત્યંત ક્રોધિત થઈ જાય છે અને કાલકોઠરીમાં આવે છે. તેની તલવારથી આ શિવલિંગને નષ્ટ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ શિવલિંગ નષ્ટ નથી થતું અને તેની તલવાર તૂટી જાય છે અને આ શિવલિંગમાંથી ભગવાન શિવ પ્રકટ થાય છે. તે આવીને રાક્ષસ ભીમનો વધ કરે છે. જેના બાદ બધા દેવતાઓ ઋષિ મુનિઓ આવીને ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે પ્રભુ તમે પ્રજાના રક્ષણ માટે અહીંયા આ શિવલિંગમાં વિરાજમાન થઈ જાઓ અને પ્રજાનું રક્ષણ કરો. જેના બાદ ભગવાન શિવ ત્યાં ભીમશંકર સ્વરૂપે ત્યાં વાસ કરે છે, જેને આજે આપણે ભીમાશંકર જ્યોતિર્લિંગ તરીકે ઓળખીએ છીએ. આજે આપણે 6 જ્યોતિર્લિંગ વિશે વાત કરી. હવે તમારે 12 જ્યોતિર્લિંગ વિશે આથી પણ વધુ ડિટેલમાં વિડીયો જોવો હોય તો કમેન્ટમાં પાર્ટ 2 લખો. અને વિડીયોમાં આપેલી જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો, તેમજ તમારા મિત્રો સાથે શેર કરો અને કમેન્ટમાં જય સોમનાથ લખવાનું ભૂલતા નહીં.